જય વસાવડાના તમામ વિડીયોનો એક જ ઓફિશિયલ ખજાનો એટલે પ્લેનેટ જેવી યુટ્યુબ ચેનલનો જલસો. તો જલ્દી જલ્દી લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરી ઓલ સિલેક્ટ કરો, જેથી તમે જોઈ શકો અમારા વિડીયો સૌથી પહેલા. દોસ્તો, કલર્સનો તહેવાર ભારતની પાસે બહુ જ અનોખો છે. આખા જગતની અંદર જાત જાતના ઉત્સવો, પર્વો, કાર્નિવલ્સ છે, એની અંદર અલગ પડી આવે. આપણી ફાગણ ફોર્મ તો આવે અને ત્યારે એની સાથે આવે એ ધૂળેટી. એમાં માત્ર ધાણી નથી, માત્ર હોળી નથી, પણ એની અંદર સ્પ્લેશ ઓફ કલર્સ. અને આમ જરાક આમ કે એને કહેવાય ને કે ભાઈ બે મિનિટના કામ માટે ગ્લિટરોનું પાણી ફ્લશ કરી નાખતી પ્રજા ટોયલેટની અંદર, પાછી અચાનક તિલક ઓળીને એવી બધી વાતો કરવા માંડે, એ બહુ હાસ્યાસ્પદ લાગે. હોળી તો રંગોથી રમવાની જ મજા આવે, હોળી તો ભરપૂર પાણીની અંદર ધુબાકા મારીને રમવાની જ મજા આવે. અને બધી મજાઓ જ ન કરવાની હોય તો જીવન એક સજા થઈ જાય. પણ આજે મારે કેટલીક રસપ્રદ વાત બહુ લાંબો સમય તમારો લીધા વગર કરવાની છે, એ છે કલર્સની. આજનું જે વિજ્ઞાન છે કલર્સ, હું પોતે આમ મિજાજથી તો ખરો જ, પણ મને રંગો બહુ ગમે. તમે મારું ઘર જોશો ને તો એની અંદર પણ જાત જાતના રંગો તમને વિખરાયેલા જોવા મળશે. જગ્યા નાની પણ રંગો વધારે. શું કામ એવું ઘણા બધા લોકો પૂછતા હોય છે. હમણાં નાસાએ જે સૌથી લેટેસ્ટ ટેલિસ્કોપ જેમ્સ વેબનો જે પ્રયોગ કર્યો, એણે બ્રહ્માંડની અત્યાર સુધીની ડીપેસ્ટ, સૌથી ઊંડે જઈને લીધેલી જે તસવીર છે ને, એની અંદર રંગોનો આમ જાણે ફુવારો ઉડ્યો હોય ને એવો ઉત્સવ છે. કુદરત આપણી સાથે ધૂળેટી રમી રહી છે દોસ્તો, આપણને એનો અહેસાસ નથી આ કલર્સની દુનિયાનો. આપણી આંખો જે છે એ રંગો પારખી શકે છે. બધાની પાસે તો રંગ પરખ હોતી નથી, બધા સજીવો પાસે. હવે આંખો રંગ પારખે છે કેવી રીતે? તો તમે એમ કહેશો કે ભાઈ સાયન્સની અંદર એવું આવે છે કે આંખના જે રેટિના છે એની પાછળ કોન્સ છે, એ બધા જે નાના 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 જે કોન્સ છે એની અંદર જે પ્રકાશના કિરણો પ્રવેશે ત્યારે રંગો પણ આવે. આ બહુ ઇન્ટરેસ્ટિંગ કોમ્બિનેશન છે, કારણ કે આપણે હોલિકા દહનની અંદર હોળી એટલે કે પ્રકાશ આવે અને પછીના બીજે દિવસે આવે ધૂળેટી. તો કલર ઇઝ એ આમ જુઓ તો સિમ્બોલ ઓફ એનર્જી. પ્રકાશ નથી તો રંગ નથી, પ્રકાશનો સોર્સ નથી તો રંગ નથી. એટલે આ બહુ મહત્વનો મુદ્દો છે. કોઈ પણ રંગ, રંગ ક્યારે દેખાય? લાલ લાલ ક્યારે દેખાય? પીળો પીળો ક્યારે દેખાય? કેસરી કેસરી ક્યારે દેખાય? જાંબુડી જાંબુડી ક્યારે દેખાય? જ્યારે પ્રકાશના કિરણોની અંદર પડે અને બાકીના બધા રંગો પચી જાય, પણ એક રંગ જે પચે નહીં, એ પચ્યા વગરનો રંગ જે છે એ સામો રિફ્લેક્ટ થાય, પ્રતિબિંબિત થાય, એટલે રંગીન દેખાય. એટલે અંધારામાં આપણને એકદમ પીચ બ્લેક ડાર્ક અંધારું હોય એની અંદર કશું જ રંગવાળું દેખાય નહીં. આ કુદરતની કમાલ છે, પ્રકાશ સાથે રંગો એણે જોડી દીધા. એટલે જીવનની અંદર ઉલ્લાસનો પ્રકાશ હોય તો જ જીવન તમારું રંગ બેરંગી બની જાય. કુદરતે આટલો જ કમાલ કર્યો છે એવું નથી, કુદરતે દુનિયા બહુ જ રંગીન બનાવી છે. આ જાત જાતના જેમસ્ટોન્સ જે બધા હોય છે, હીરા અલગ અલગ પ્રકારના અને એ ઉપરાંતના રત્નો અને એ પ્રકારના પથ્થરો, તો એની અંદર કોઈ ને કોઈ ખનિજ તત્વ છે એની અશુદ્ધિ રૂપે ભેળવીને એને રંગો આપી દીધા. કોઈ લાલ લાગે, કોઈ લીલા લાગે, કોઈ પીળા લાગે, કોઈ બ્લુ લાગે. તો આ પણ કુદરતની એક કમાલ છે, બહુ અદ્ભુત. એટલે આ કુદરતની અંદર રમાતી રંગોળી છે. તમે જોયું હશે કે બહુ જ રંગીન જે ફૂલો હોય એ જે સુગંધવાળા નથી હોતા, અને સફેદ ફૂલો જે હોય એની સુગંધ અત્યંત તીવ્ર હોય, જેમ કે મોગરો, જેમ કે જુઈ, જેમ કે રાતરાણી. તો આ કુદરતની કમાલ એટલા માટે છે કે કલર્સની સાથે આકર્ષણ, એટ્રેક્શન જોડ્યું છે કુદરતે, અને એની સાથે મેટિંગની સિઝન પણ જોડી દીધી છે. તો આપણું જે પ્રચંડ આકર્ષણ જે છે, જેને સેક્સ્યુઅલ ઇન્ટેન્સિટી કહેવાય, એ ઇન્ટિમસીના આકર્ષણની સાથે કુદરત છે એ પણ રમી રહી છે. એવું નથી કે માણસ જ એની અંદર રમી રહ્યો છે. ફૂલો ખીલે છે રંગબેરંગી, એટલા માટે ખીલે છે કે ભાઈ એના પરાગણ તરફ આકર્ષણ થાય અને એના સ્ત્રી કેસર, કુંકેસર છે એ બધે વિખેરાય અને એની પ્રજાતિનું રિપ્રોડક્શન થાય. તો રંગો અલગ અલગ રીતે તમને જોવા મળે. સવારના સૂરજના રંગો જુદા હોય, બપોરના સૂરજના રંગો જુદા હોય, સાંજના રંગો જુદા હોય. દરિયાનું પાણી આમ તમે એક કાચની બોટલની અંદર, આટલી ગ્લાસની અંદર પણ ભરો તો તમને પારદર્શક લાગશે, પણ એ જ દરિયો દૂરથી જુઓ તો અલગ અલગ રંગનો લાગશે. કોઈક લીલો લાગશે, કોઈક નીલો લાગશે. તો આ મજા છે ને કુદરતની, એવું જે હિમશિખરોની અંદર છે. શેરડીના રસની ધાર થતી તમે જ્યારે જુઓ ને ત્યારે એકદમ આછો લીલો લાગશે, પણ શેરડીનો રસ ગ્લાસની અંદર ભરાઈને તમારી સામે આવે ત્યારે જરા ઘેરો ઘાટો થઈ જતો હશે. તો આ પણ કલરના તરંગ લંબાઈની મજા છે. જાનીવાલી પિનારા વિબ્યોર મેઘધનુષનું જે સાયન્સ છે, એક બાજુ રેડ છે અને એક બાજુ બ્લુ છે. બંનેની ફ્રિકવન્સી છે એકદમ ઓપોઝિટ છે એકબીજા સાથે.
તમે એક મીણબત્તી પણ પેટાવો, એક દીવડો પેટાવો, ગેસના બર્નરની જ્યોત જુઓ તો એની અંદર સેન્ટરની અંદર લાલાશ પડતી જ્યોત હશે, પછી પીળાશ પડતી જ્યોત હશે, અને છેલ્લે બ્લુ કલરની ફ્લેમની આકાર બનતો હશે. કારણ કે હવા જે હળવી હોય એ દૂર જતી જાય અને પછી ત્યાં એ બ્લુ ફ્લેમ બનાવે. તો રંગોનું એક આખે આખું મોટું બધું વિજ્ઞાન છે અને રંગોનો એક સરસ મજાનો ઇતિહાસ પણ છે. આઇઝેક ન્યૂટને રંગચક્ર શોધ્યું અને એના પછી વિલિયમ પર્કિન નામના એક જુવાને સિન્થેટિક ડાય શોધીને, સિન્થેટિક ડાય કેટલી મોટી પ્રભાવશાળી શોધ છે એનો ઘણા લોકોને અંદાજ જ નથી. એની પહેલાં નેચરલ ઇન્ગ્રેડિયન્ટ્સવાળા કલર વાપરવામાં આવતા. આપણા ભારતની એની અંદર મોનોપોલી હતી. ઇન્ડિયા ઇઝ અ લેન્ડ ઓફ કલર્સ. આપણે ત્યાં શાકબજારની અંદર નીકળો ને તો તમને જાત જાતના કલર જોવા મળે. આપણે ત્યાં ઉત્સવોના અંદર પણ જાત જાતના કપડાં પહેરવાવાળા, જાત જાતની છત્રીઓ, બહુ જ સરસ મજાના લોકો જેને લાઉડ કે એવા કલર્સ આપણે જીવીએ છીએ, પહેરીએ છીએ. પશ્ચિમના દેશોની અંદર તમે પસાર થાઓ, જેમ કે ન્યુયોર્કના મેનહટન જેવા પોશ એરિયાની અંદર તમે જાઓ અમેરિકામાં, તો તમને બ્લેક, બ્રાઉન, વ્હાઇટ, ગ્રે એવા ડલ શેડ્સ વધારે જોવા મળે. એક પ્રકારની માન્યતા બની ગઈ છે કે ભાઈ બીચ ઉપર જાઓ કે વેકેશન હોય કે પાર્ટી હોય રાતની, ત્યારે જ ઝગમગતા રંગબેરંગી કપડાં પહેરવા. પણ ભારત મિજાજથી, સ્વભાવથી રંગીન દેશ છે. ભારત આવું નથી માનતો. ભારત એવું માને છે કે ના ના, અરે મસ્તીથી રંગબેરંગી જીવવાનું હોય, કારણ કે ચારે બાજુ રંગો છે, આપણા ખોરાકની થાળીમાં રંગો છે. હવે તમે રંગ ચેન્જ કરી નાખો તમને સ્વાદની મજા નહીં આવે. તમને હું ઉદાહરણ આપું કે તમને મગજની અંદર એક ફિક્સ છે કે ઘઉંની રોટલી છે એ જરા ગોરી હોય એવી જ હોય, અને બાજરાનો રોટલો છે જરા ડાર્ક શેડ્સની અંદર હોય. હવે આ બધા તમે ઇન્ટરચેન્જ કરી નાખો તો તમને જરાક જુદું લાગશે. તમને એવું કેવું લાગે કે ભાઈ મોગરી જેવી જાંબુડી કલરની છે એવા જાંબુડી કલરના બટેટા હોય, આવે છે અમુક અમુક જગ્યાએ મેક્સિકોમાં ને બધું, પણ એવા બટેટા હોય તો તમને એ બટેટાની ચિપ્સ છે જરા વિચિત્ર લાગશે. કારણ કે આપણે બ્રેઇનનું વાયરિંગ કરી નાખ્યું છે અમુક અમુક કલર સાથે. કેરી પીળી ન હોય અને કેરી કાળી નીકળે અંદરથી, સ્વાદ ભલે એવો ને એવો હોય તો તમને ખાવાની મજા નહીં આવે. તો રંગો આપણા ફૂડની અંદર વિખેરાયેલા છે, રંગો આપણી આસપાસની પ્રકૃતિમાં વિખેરાયેલા છે. સિનેસ્થેસિયા નામની બીમારી એક શોધવામાં આવી, જે આમ જુઓ તો બહુ ક્રિએટિવ બીમારી છે, કે જેની અંદર લોકોને અલગ અલગ બધું ભેળસેળ થઈ જાય અંદર વાયરિંગ મગજમાં, અને એને કારણે સંગીતના સૂર વાગતા હોય કે નંબર્સ સાથે કામ લેતા હોય તો એ અલગ અલગ રંગોમાં એ દેખાય, કલર્સમાં દેખાય. તો આપણે વાત એ કરતા હતા કે સિન્થેટિક ડાય જે છે એ શોધાઈ, એક બહુ મોટી શોધ છે આ જગતની. એની પહેલાં નેચરલ પિગમેન્ટ્સ વાપરવામાં આવતા, ફૂલોને, લસોટીને, અલગ અલગ દ્રવ્યોને, માટીને, એમાંથી રંગો મેળવવામાં આવતા. ઇન્ડિગો, તમને ક્યારે વિચાર આવ્યો છે કે ઇન્ડિગો શબ્દ અંગ્રેજીની અંદર એમાં ઇન્ડી કેમ છે, ઇન્ડિયાવાળું? તો ગળી જે છે એ ભારતની અંદર બહુ મહત્વની વાત ગણાતી હતી કે ભારતમાં જ ગળીનું રંજક દ્રવ્ય, પિગમેન્ટ, ડેનિમ જીન્સ ને એવું બધું પહેરતા જ્યારે પશ્ચિમના લોકો થયા ત્યારે એની જે બ્લુ કલર જો ટોન છે એ ભારતની ગળી એમાંથી આવતો, અને એ કપડાં શુદ્ધ પણ કરતી, અને એ ગળી માટે ખેડૂતો ઉપર અંગ્રેજો અત્યાચાર પણ કરતા, અને એ ગળીના સત્યાગ્રહ રાજકુમાર શુક્લે નામના ખેડૂતે ચંપારણની અંદર વિરોધ કરાવ્યો અને એની અંદર ગાંધીજી ગયા, અને એમાં મહાત્મા ગાંધી જેવા ક્રાંતિકારીની પણ આપણને ભેટ મળી અને એક પ્રકારના નવા સત્યાગ્રહની પણ આપણને ટેવ પડી. એની પાછળ પણ એક રંગ છે, ઇન્ડિગો. તો આવી રીતે એટલે નારંગ એટલે ન રંગ એમ નહીં, પણ ઓરેન્જ એમાંથી થતું ગયું. તો એક નારંગી રંગ છે આપણી પાસે. ગાયને આંબાના પાન ખવડાવીને જે પીળું ગૌમૂત્ર નીકળે એમાં માટી લસોટીને પીળો રંગ આપણે ત્યાં મૂકવામાં આવતો. મરચાનો રંગ છે, હળદરનો રંગ છે, પાછા દરેક રંગના અલગ અલગ શેડ્સ છે. અને સાયન્સ એવું પણ કહે છે કે સ્ત્રીઓ જે છે એની પાસે એક્સ એક્સ ક્રોમોઝોમ્સ છે, એમાંથી જ એ સ્ત્રીની જેન્ડર નક્કી થાય એ રંગસૂત્રોની જોડી ઉપરથી. એક સ્વાય ક્રોમોઝોમ હોય એ પુરુષોના હોય. અને એક સાયન્ટિફિક ફેક્ટ બરાબર જાણી લેજો કે બાળકની ગર્ભમાં જાતિ જે થાય છે એ પુરુષને કારણે થાય છે, સ્ત્રીનો એમાં કોઈ રોલ હોતો નથી. એટલે એક્સ એક્સ હોય કે એક્સ વાય હોય, એ સેક્સ જે છે, જેન્ડર જે છે, એ બાળકની પુરુષ પિતાને કારણે નક્કી થાય છે. તો વાત એ છે કે એક્સ એક્સ રંગસૂત્રો હોય ને એની અંદર થોડી ફ્રિકવન્સી પારખવાની પરખ વધારે હોય. એટલે સ્ત્રીઓની લિપસ્ટિક્સના શેડ્સ જુઓ ને તમે કન્ફ્યુઝ થઈ જશો, એક લાલના કેટલા પ્રકારો. હવે લાલ રંગ જ જોઈ લો ને, લાલ રંગ આમ તો ડેન્જરનું પ્રતીક ગણાય છે, પણ ખરેખર લાલ રંગ આકર્ષણનું પણ પ્રતીક છે. એટલે એમ્બ્યુલન્સની સાઇનમાં પણ રેડ કલર તમને જોવા મળે, અને એમ્બ્યુલન્સની સાઇન ઉપરાંત તમને કોઈ સરસ મજાના એકદમ સિડક્ટિવ ડ્રેસની અંદર પણ રેડ કલર જોવા મળે. લિપસ્ટિક પણ રેડ કલરની તમને એકદમ ચુંબનીય, ચુંબકીય તો ખરું જ પણ ચુંબનીય આકર્ષણ પેદા કરે.
તો તમે જોજો એક આખું સિમ્બોલિક વ્યવહાર છે કુદરતનો, એટલે લાલ રંગ છે એની ફ્રિકવન્સીને કારણે તરત ખેંચે માણસને, અને ભયસૂચક સિગ્નલથી એડ્રીનલિન રશ કરે, અને એને કારણે અમુક વસ્તુઓ લાલ હોય. હવે રેડ એન્ડ બ્લુ આજે મેં અત્યારે પહેર્યું પણ છે, એવું કોમ્બિનેશન જે છે કિલર કોમ્બિનેશન ગણાય છે એના ફ્રિકવન્સીને કારણે. અનેક કંપનીઓના, અમે અનેક દેશોના ફ્લેગમાં એ લોગો તરીકે પણ વાપરવામાં આવે છે. સુપરમેનનો ડ્રેસ પણ એવો છે, સ્પાઇડરમેનનો ડ્રેસ પણ એવો છે, રેડ એન્ડ બ્લુ, અને અમેરિકાના ઝંડામાં પણ એ જ કલર છે. તો આવું ઘણું બધું છે. હરિયાળીનો કલર ગ્રીન છે, બ્લુ કલર તો એકદમ કૂલ ગણાય, વ્હાઇટ કલર છે એકદમ પીસફુલ ગણાય, ગોલ્ડન કલર છે એકદમ રોયલ ગણાય. આવી તો કેટલી બધી સાયન્સ છે ને, આમ જમાનો અત્યારે તો આવી ગયો છે, ખીલી ગયો છે. આપણા પ્લેનેટ જેવીના લોગોમાં તમે જોઈ શકશો એવા પર્પલ કલરનો, અત્યારે એ ટ્રેન્ડી કલર છે, એ પણ એક આકર્ષક કલર ગણાય છે. એ પણ છે માણસને ખેંચી લે અને એની ઉપર રોમેન્ટિક ઇફેક્ટ ક્રિએટ કરે એવો કલર ગણાય છે. રેડ તો ખરો જ, ગુલાબી પણ ખરો, એ પણ એક શેડ છે એનો. લાલ, પીળો અને વાદળી મૂળ રંગ કહેવાય. હવે એરિસ્ટોટલ જેવા ગ્રીક ફિલોસોફર એમ માનતા હતા કે બ્લેક એન્ડ વ્હાઇટ દુનિયા છે, મૂળ કલર તો શ્વેત અને શ્યામ છે. પણ ત્યાંથી ધીરે ધીરે શોધ થઈ કે ભાઈ મૂળ કલર કયા છે, બાકીના બધા તો એની મેળવણીથી થાય. તો આ મેળવણી થતી જાય એમ અલગ અલગ કલરો જ પતંગિયાની પાંખમાં પુરાય છે, એમ ધીરે ધીરે મોરપીચની અંદર આવે છે, મેઘધનુષની અંદર આવે છે. અને આપણને એવો સવાલ પણ કરતા જાય છે કે એ કોણ ચિત્રકાર હે, કોણે પૂર્યા છે આ રંગો, કોની પીછીથી પૂર્યા છે આ જગતની અંદર આટલા બધા રંગો, કોણે વિખેર્યા છે આટલા બધા સરસ મજાના પિગમેન્ટ્સ અને પિક્સેલ્સ સમગ્ર બ્રહ્માંડની અંદર, સમગ્ર માનવજાતમાં, જીવનમાં કુદરત કણ કેવા રંગો વિખેરે છે. પાનખરની અંદર પાંદલું છે, પીળાશ પડતું થાય, અને ફોલ કલર્સ તમે અમેરિકા જેવા પશ્ચિમના દેશોમાં જોવા જાઓ, જાપાનમાં સાકુરા ફેસ્ટિવલ છે ચેરી બ્લોસમનો, એમાં ગુલાબી કલર આવી જાય અને પાંદલાઓ કંઈક લાલ થાય, કંઈક પીળા થાય, કંઈક લીલા રહે, કંઈક ક્લોરોફિલને કારણે તમને હરિતદ્રવ્યને કારણે ગ્રીન કલર દેખાય સમગ્ર હરિયાળીમાં પ્રકૃતિની અંદર, કે કેરોટીનને કારણે ગાજર છે એ લાલ કેસરી જેવું લાગે. તો દરેક પાછળ આ એક રમત છે. આપણા લોહીની અંદર પણ હિમોગ્લોબિન જે છે અને લોહતત્વ જે છે એની અંદર લાલ રંગનો શેડ્સ આવી જાય છે, એને કારણે સ્કિનના અલગ અલગ કલર ટોન્સ હોય છે, અલગ અલગ શેડ્સ હોય છે, વાળના પણ હોય છે, આંખના પણ હોય છે, આંખની કીકીના. મારી બ્રાઉન આઈસ છે અને ચોકલેટી બ્રાઉન આઈસ ઉપરાંત પણ અલગ અલગ કલરની આંખો હોય છે લોકોની, બ્લુ કલરની પણ હોય છે. તો બહુ બધો ખેલ ચાલી રહ્યો છે આપણી આસપાસ રંગબેરંગી દુનિયાનો. દુનિયા બહુ રંગીલી છે અને દુનિયા બહુ રસીલી પણ છે. પણ સિન્થેટિક ડાય શોધાય પછી કલરના સ્પ્લેશ ચારે બાજુ વધી ગયા. અને એક કલર જે બહુ વખણાય છે પ્રિન્ટિંગની અંદર, અને લોકો સાડીની અંદર પણ રાણી કલર ગોતતા હોય એની આસપાસ, તો કલર એટલે મેજેન્ટા, જેનો આમ ખરેખર અનુવાદ થયો નથી આપણે ત્યાં ગુજરાતીની અંદર. તો આ મેજેન્ટા તો ઓસ્ટ્રિયાનું એક શહેર હતું, પણ નેપોલિયને ઓસ્ટ્રિયા જીતી લીધું ફ્રાન્સના સમ્રાટે, અને પછી જ્યારે રજક દ્રવ્ય નવું શોધાણું તો મેજેન્ટા નામ છે એ નેપોલિયનની જીતના માનવા એક કલરને આપી દેવામાં આવ્યું, ઓસ્ટ્રેલિયા ઓસ્ટ્રિયાના શહેરનું, ઓસ્ટ્રિયા નોટ ઓસ્ટ્રેલિયા. તો વિચાર કરો કેવી કેવી રસપ્રદ ઇતિહાસની કહાનીઓ છે આ કલરના નામો પાછળ પણ, કે કયું નામ કેવી રીતે આવ્યું, કઈ કઈની પાછળ કઈ કહાની છે, કોઈ કોઈ દેવતાની વાત છે, કોઈ સરસ મજાના પરિકથાના કિસ્સાની વાત છે. પણ માણસને રંગો ગમે છે, જેનું જીવન રંગીન નથી એ જે છે એ હું એમ માનું છું કે ઘણી વખત લોકોને આપણે ત્યાં ગાડીઓ પણ સફેદ લેવી બહુ ગમતી હોય છે, મને બહુ વિચિત્ર લાગતું હોય છે. ભલે કુલ કલર લાગતો હશે ઘણાને, ઘણા તો આખી જિંદગી સફેદ કપડાં જ પહેર્યા કરે, એટલે પહેર્યા છે કે નથી પહેર્યા ખ્યાલ ના આવે, કારણ કે એકની એક જોડી 10 વાર પહેરે ધોઈ ધોઈને તો ખબર ન પડે. પણ મને એવું લાગે છે કે એ જીવનની ઉદાસીનો રંગ છે, એને બદલે આમ સ્પ્લેશ કેમ ન હોય, આપણે કેમ પોપટી કલરની, કિરમજી કલરની, કેસરી કલરની, જાંબુડી કલરની, શ્યામ ગુલાબી કલરની આ પ્રકારની ગાડીઓ અને કલર જોવા નથી મળતા. મને બહુ રંજ છે. આપણે બહાર નીકળીએ ત્યારે આપણો દેશ કલરફુલ, આપણી પાસે આઈડેન્ટિટી ઓફ ઇન્ડિયા જે છે એ રંગોની આઈડેન્ટિટી છે. આપણા ઈશ્વર સૌથી મોટા છે, સૌથી વધારે પૂજાતા કૃષ્ણ, એમણે તો મોરપીચ ધારણ કર્યું અને એના રંગબેરંગી વાઘા જ કાયમ હોય, કલરફુલ જ હોય. તો આપણા પ્રસાદમાં પણ કલર્સ છે, આપણા મંદિરોની અંદર પણ કલર્સ છે, આપણા નાના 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 ગામડાઓની અંદર જાવાને જ્યાં ઓળી પાકરેલા હોય, રંગોળીઓ કરેલી હોય, ચાકડા ચંદરવા હોય, ભીત ચિત્રો હોય, બધે રંગોનો ખેલ ચાલી રહ્યો છે. એટલે ભારત જ છડીદાર છે આ દુનિયાને રંગીન બનાવવાનો. ભારતનો વારસો કલરનો વારસો છે, અને એ મેં તો અપનાવી જ લીધો છે. હું તો કલરફુલ કપડાં પહેરીને જ ફરતો હોઉં છું, જીવતો હોઉં છું. મને બહુ ગમે રંગબેરંગી ઘર સજાવવું, રંગબેરંગી રીતે જીવવું. પણ દોસ્તો, એટલું તો જતાં જતાં તમને કહી જ દઈશ કે માત્ર રંગે રમી લેવું એક દિવસે પૂરતું નથી.
પણ આપણા જીવનની અંદર કશોક રંગ ચડી જાય, આપણા મનની અંદર કશોક મસ્તીનો, કશોક ઈશ્કનો, કશીક સરસ મજાની પેશનનો રંગ ચડી જાય, એ બહુ મહત્વનું છે. પહેલા રંગો તો ધોવાઈ જશે, ઉતરી જશે, જેમ મહેંદીના રંગો ઉતરી જાય છે, જેમ ચૂડી જે પહેરેલી હોય કાચની એ ધીરે ધીરે તૂટી જાય છે, ક્યારેક તૂટી જશે, ખોવાઈ જશે. પણ જે મનની અંદર રંગો ચડેલા હશે, જે તમારી આંખ જે રંગીન રીતે દુનિયાને જોતી થઈ જશે, તમારા દિલની અંદર જે રંગો ચડેલા હશે, એ ક્યારેય ઉતરશે નહીં, એ ક્યારેય કાચા નહીં પડે. તો સરસ રીતે બધા હોળી રમો. એક સરસ મજાની ટીપ પણ આપી દઉં કે ખાઈ શકાય એવા જે વેજીટેબલ કલર્સ આવે છે, એનાથી હોળી રમવાની ઓર મજા આવશે, એને કારણે નુકસાન કેમિકલનું ઓછું થશે, અને તમે એવા સરસ મજાના ઇકો ફ્રેન્ડલી કલરથી હોળી રમશો તો મસ્ત લાગશો. તો હોળી છે એ મસ્તીનો જ તહેવાર છે, હોળી છે એ સ્પર્શનો, ચુંબનનો, આલિંગનનો, ભીના થવાનો, અને એક પ્રકારના ઉન્માદની અંદર ખોવાઈ જવાનો, નર નારીના એકબીજાની સાથે એક જેને કહેવાય યુથ ફેસ્ટિવલની જેમ ગૂંથાઈ જવાનો પણ તહેવાર છે. તો હોળી ધૂળેટી માટે હાસ્ય પણ છે, અને ફાગ પણ છે, ગાળો પણ છે, અને ધમાલ છે. તો પુરાણ માનો હોળી એ પણ એટલું યાદ રાખજો કે જીવનની અંદર ક્યારે રંગો ઓસરવા ન દેતા, જીવનને રંગીન બનાવીને જીવવાનો પ્રયત્ન કરતા રહેજો. ધન્યવાદ.